એક માણસ છત્રપતિ શિવાજી મહારાજ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ઉતરો, એને કેબ કરી, ટેક્સી કરી. બહુ વખતે આવે છે, પણ હી વોઝ એન ઇન્ડિયન, એનઆરઆઈ સમજી લો. બહુ વખતે આવે છે, પણ એ પરિચિત છે મુંબઈ શહેરથી. અને એ આવે છે, કેબમાં બેસે છે. આગળ કેબ ડ્રાઈવર છે, ટેક્સી ડ્રાઈવર છે, એ પાછળ બેસે છે. એની બાજુમાં એક બીજો સ્કિની, બોની, પાતળો વ્યક્તિ પણ બેઠા છે. કેટલી વાર શેર વગેરે હોય, શેર a taxi. I'm purposely using the word skinny, bony, because I want to hint at someone next to me. So they are going, અને પછી કહે કે ભાઈ સાહેબ આ જગ્યા પર લઈ જાઓ. ટેક્સીવાળો લઈ જાય. ટેક્સીવાળો આમ ઝાડો પાડો. વિઝ્યુલાઇઝ that person is sitting here, that skinny, પાતળો વ્યક્તિ જે હતો એ બાજુમાં બેઠો હતો. and they are going. અને થોડા ટાઈમ પછી જોયું તો કોઈક આડી અવલી ગલીઓમાં આ ટેક્સી ડ્રાઈવર લઈ જતો હતો. Somewhere that fellow doubted his intentions. કે કાં તો કોઈ ખોટી જગ્યાએ લઈ જાય છે, કાં તો કોઈ લાંબા રૂટ પર લઈ જાય છે, એમ સમજીને કે આ તો એનઆરઆઈ છે, એ લોકોને શું ખબર પડે. સમથિંગ ઇઝ રોંગ. સો ચાલો ગૂગલ બી છે એમ સમજી લ્યો. એને કર્યું તો દેટ વોઝ નોટ ધ રૂટ ઓર રાઉટ વોટ એવર ટુવર્ડ્સ દેટ ડેસ્ટિનેશન. સો કે યાર ભૈયા તમે બોલો કિધર લઈ જા રહે હો. હા, એક અદાથી કે આ બીનો કે આ રસ્તો નથી, એવી રીતે આપણે બોલવાનું તો કરી જ. પછી એ પૂછે તો કયા રસ્તે લઈ જાઓ, તો કે તને જ્યાં ઠીક લાગે ત્યાં. પણ એક ખુમારીથી કિધર લે જા રહે હો, કિધર સે લે જા રહે હો, સમથિંગ લાઈક દેટ. અને પેલા એ થોડું પાછું કહે ચોપ. એટલે સમજી ગયા કે આપણે બરાબર ફસાના છે. હવે આ કેવા ટ્રેપમાં ફસાના છે ખબર નથી, ખાલી વધારે પૈસાનો લોભ છે કે ખલાસ કરી નાખવાના છે, વી ડોન્ટ નો. પહેલાં એ થોડી વાતચીત કરી, થોડી ગરમ વાતચીત કરી, but it was going quite fast. He could not just get down. And this was the situation. Now you have to just go. Because you are in a taxi, the taxi driver પાસે સ્ટીયરિંગ વ્હીલ છે, એક્સેલરેટર વગેરે બ્રેક બધું પણ એના પાસે છે. સો યુ હેવ નથિંગ વિથ યુ. કે you are in a very, very helpless situation. અને હવે શું કરવું? ત્યાં પેલા જે બાજુમાં પાતળા ભાઈ બેઠા હતા ને, એને કીધું કે યુ નીડ ટુ ડુ સમથિંગ, યુ જસ્ટ કાન્ટ ગો લેટ ધીસ હેપન. અને એમને ખિસ્સામાંથી એક દોરી બોરી કંઈક હશે તે કાઢીને એને આપી કે એક કામ કર, પેલા ડ્રાઈવરના ગળામાં નાખ, ગ્રેબ હિમ. અને એટલું ટાઈટ પકડ કે જેથી એનો કંટ્રોલ્સ બધા છૂટી જાય. એટલો સફોકેટ થઈ જાય તો એના કંટ્રોલ્સ તૂટી જાય, ગાડી સ્લો થઈ જાય, આપણે નીકળી જઈએ. હી ડીડ ઇટ. પેલાનો બિચારાનો શ્વાસ રૂંધાઈ ગયો કેબ ડ્રાઈવરનો. અને હી સ્લોડ ડાઉન, રાધર હી સ્ટોપ્ડ. એટલું જોરથી પકડ્યું, એ લોકો બારનું ખોલીને નીકળી ગયા. ફિનિશ, ધ સ્ટોરી ઇઝ ઓવર. So that car is the body, the driver is the મન. એ ગમે ત્યાં લઈ જાય છે, સત્સંગની વચમાંથી પણ લઈ જાય એની ઈચ્છા. અને ચૂપ કે એટલે તું પાછો ડરી જાય. અને પેલો એનઆરઆઈ જે હતો એ છે બુદ્ધિ. અને બુદ્ધિ હેલ્પલેસ ફીલ કરે છે. ત્યાં આ બોધ આવે, સત્પુરુષની શ્રદ્ધા વિના છૂટકો નથી. પેલા જે સત્પુરુષ છે ને એની શ્રદ્ધા કર અને એને પૂછી જો શું કરું આવી સ્થિતિમાં. પછી એ સત્પુરુષે આજ્ઞા આપી. એ આજ્ઞા રૂપી દોરીથી મનને એવો સફોકેટ કરી દીધો, પોતે મુક્ત થઈ ગયો.